કૃષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. જન જનમાં દેવત્વ જગાડો, આ ધરતીને સ્વર્ગ બનાવો. યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય યુગ નિર્માણ યોજનાનો ઉદ્દેશ જાહેર કર્યો કે મારા પ્રત્યક્ષ મનુષ્ય અને દેવતા અને ધરતીને સ્વર્ગ બનાવી આજની વિષમ પરિસ્થિતિઓમાં આ સંકલ્પને સિદ્ધ કરવા ઋષિ ચિંતન ચેનલના માધ્યમથી જ્ઞાનરૂપી ગંગા ઇન્ટરનેટ જગતમાં પીરસવાનો અવસર પ્રાપ્ત થયેલ છે, જેમાં આ વિચાર ક્રાંતિની જ્ઞાનરૂપી પ્રસાદીને ગ્રહણ કરવાથી જીવનમાં એક આનંદ ઉત્સાહ ઉલ્લાસ જીવનની સફળતા તરફ લઈ જનાર ઋષિ ચિંતનની અમૃતવાણીની એક ઝલક પ્રસ્તુત કરી રહ્યો છું. આજનો વિષય છે સારી વૃત્તિઓ સારા માર્ગે લઈ જાય છે. તમે જે વાતને યોગ્ય માનતા હો, જે તમારી અંતર આત્મામાં કહે છે, એને જ સત્ય માનો છો. તમારી સારી પ્રવૃત્તિઓ શાંત સમયે જે બાજુ વિચારે છે એને સારો માર્ગ સમજો. વ્યર્થ ચિંતનથી હંમેશા બચવું જોઈએ. સન્માર્ગ એ ચાલીને જ મનને શાંત રાખી શકાય છે. કદાચ એવું બને કે શરૂઆતમાં મન એકાગ્ર ન બને, પણ આત્મા પ્રબળ તત્વ છે, જેથી ધીરે ધીરે એ પોતે જ એમાં તન્મય થવા લાગશે. દુઃખનો ભાર હળવો થશે અને હૃદયને શાંતિ મળશે. તમારો આત્મા જે વસ્તુને યોગ્ય માને એનો સંકલ્પ કરો, એમાં આગળ વધવાથી તમને આત્મબળ મળશે. એક કાર્યમાં મન લગાવવાથી તમારામાં શક્તિની વૃદ્ધિ થશે. તમારી દુર્બળતા એ સંકલ્પની કમજોરી છે. તમે તમારા નિર્ણયને દ્રઢ મનથી પકડી નથી રાખતા. તમે એ સારી રીતે સમજી લો કે ઘડી ઘડી વિચાર બદલા મન સિદ્ધિ મેળવી શકાતું નથી. એના માટે મજબૂત સંકલ્પ અને દ્રઢ મન બને જરૂરી છે. પોતાના વિચારોને પોતાના ઉદ્દેશ્ય પર એકાગ્ર રાખવાનો અભ્યાસ કરો. સાવધાન, મનનો માર્ગ ક્યારેય ન છોડશો. ભલે તમારું મન ગમે તેટલા કૂટકા મારે, ઇન્દ્રિયો તો આમે નકામી આમ તેમ પટકનારી છે. મનને સંયમથી જ સ્વર્ગ મળે છે. અનિયંત્રિત ઇન્દ્રિયોનો વિદ્રોહ નરક છે. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખનાર જ સ્વર્ગનો અધિકારી છે. અખંડ જ્યોતિ, સપ્ટેમ્બર 1956, પેજ નંબર 13. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.